संप्रति चुस्त जैन बनी गयो, प्रभुनी पूजा एने जिन मंदिरों बनावाना चालू कर्या, तमे नहीं मानो 1.25 लाख जिन मंदिर एने बनाव्या, अने जिन बिंबो केटला भराव्या? 1.25 करोड़। 1.25 करोड़ जिन बिंब भराव्या, 13,000 जिनालयोनो एमणे जीर्णोद्धार कर्यो, 95,000 जिन बिंब एने पंच धातु ना बनाव्या। गया छो माउंट आबू देलवाड़ा, ऊपर चढ़ो तो शू आवे? अचलगढ़। अचलगढ़ नी अंदर चार भगवान जोया, आदिश्वर, चारे चार सेना छे पंच धातुना, एमां 3,500 वर्ष जूना, 1,2200 वर्ष जूना संप्रतिना बनावेला आदिश्वर भगवान आजे पण अचलगढ़मां छे। आजे पण अमदावाद नी अंदर संप्रतिनी बनावेली प्रतिमाओ जोवा मळे छे के नथी मळती? ए क्यारे बनी शके? 1.25 करोड़। આખા ભારતની અંદર જીન મંદિરોથી સંપ્રતિએ મળી દીધા છે, જીર્ણોદ્ધારો કર્યા, સાધર્મિકોની ભક્તિ કરી, અનુકંપાના કાર્યો કર્યા, જીવ દયા કરી, સાધર્મિક વાત્સલ્યો કર્યા। એટલું જ નહીં, સંપ્રતિએ જોયું કે ભારતમાં તો જૈન ધર્મનો પ્રભાવ છે, ભારતની બહાર જે રાજ્યો છે ત્યાંના રાજાઓને પણ એને જૈન ધર્મ શીખવાડ્યો, અરે જે લોકો વેશધારી હોય એમને કપડાં પહેરાવ્યા, એમને સાધુના વસ્ત્ર પહેરાવી અનાર્યની ભૂમિમાં મોકલ્યા, સાધુનો આચાર શીખવાડ્યો, અને પછી સાધુને અનાર્ય ભૂમિમાં વિહાર કરતા કરી દીધા। પોતાના જે સામંત રાજાઓ હતા એમને ગુરુ મહારાજ પાસે લાવી લાવી અને જૈન ધર્મના મહિમા સમજાવ્યા। મારે તમને કેવું છે, આજે વડીલો દેખાય છે, આવતીકાલથી તમારા દીકરા દીકરીઓ દેખાવા જોઈએ। તમે કયો? ખાલી એક દિવસ માટે આવો, પછી ના ગમે તો નહીં આવતા। એક રાજા થઈને આખી પ્રજાને ધર્મના માર્ગે જોડે, તમે તમારા ઘરના માલિક છો, તમારી ફરજ છે તમારા પરિવારને ધર્મના માર્ગે જોડવા જોઈએ। તમારે એક લોલીપોપ આપવાની, તું એક વાર આવ, પછી આવવું હોય તો આવજે, નહીં તો કઈ વાંધો નહીં, હું ગેરંટી આપું છું। જેમ જેમ આ પ્રવાહમાં આગળ વધશો તેમ તેમ મજા આવશે। આ સંપ્રતિ આવી સરસ રીતે આખા ભારતને ધર્મસ્થાનોથી મળી દીધા, અને એમાં એક દિવસની વાત છે, વંદન કરીને બેઠા અને પૂછે છે ગુરુ ભગવાનને, ગુરુદેવ આપણા પર્યુષણ પર્વ તો ખાલી જૈનોમાં જ મનાવાય છે બરાબર, પણ દીપાવલી પર્વ જૈનો માને ને જૈને તો રોય માને છે, એનું શું કારણ છે? મને સમજાવો દિવાળી ક્યારથી શરૂ થઈ, ગુરુદેવ મને સમજાવો કે આ દિવસોમાં લોકો એકબીજાને શા માટે પ્રણામ કરે છે, શા માટે નવા કપડા પહેરે છે, શા માટે દાગીનાઓ ખરીદે છે, શા માટે મીઠાઈઓ વાપરે, શા માટે ઘર દુકાન ઓફિસ એને સજાવવામાં આવે છે, નવા નવા રંગ રોગાન કરાવવામાં આવે છે, અને શા માટે આ દિવસોમાં બધા ખુશ ખુશાલ હોય છે, આનું કારણ શું છે? સંપ્રતિનો જવાબ આપતા પહેલા સુવસ્તિસુરી મહારાજ કહે છે, રાજન આ પર્વનો મહિમા ક્યારથી શરૂ થયો, કેમ શરૂ થયો, અને લોકોત્તર શાસનમાં શા માટે આ પર્વનો મહિમા છે એ હું તમને વિસ્તારથી સંભળાવીશ, એ માટે તમારે શાંતિથી બેસવું પડશે। સંપ્રતિએ કીધું કોઈ ઉતાવળ નથી। સંપ્રતિ કોણ હતા? રિવેરામાં રહેતા હતા, રીવામાં રહેતા હતા, રિવેન્ટામાં રહેતા હતા કે રિયાન્સમાં રહેતા હતા? કોણ હતા? રાજા હતા, ઉજ્જૈનીનો રાજા, અવંતી આખા દેશનો રાજા। એની સામે ગુરુ મહારાજ કહે છે કે હું તને દિવાળીનો મહિમા સમજાવું, તો એ કહે છે સમજાવો, બહુ સમય લાગશે, મને જરાય ઉતાવળ નથી। એને ઉતાવળ નથી તમને, એટલે હવે તમે રાજા કે એ રાજા કોને સમજવાનું? મારે કોણ વધારે બિઝી, સંપ્રતિ બિઝી કે તમે બિઝી? મારા સાહેબ એના હાથ નીચે તો મંત્રી હતા, સેનાપતિ હતા, સૈનિક હતા, અમે તો ઘરમાં, અમે જ રાજા, અમે જ મંત્રી, અમે જ સેનાપતિ, અને ભલું હોય તો ઝાડુ મારવાનું કામ પણ અમારે જ કરવાનું, સાચી વાત છે? અહીંયા હોમ મિનિસ્ટર છે ને આ વિદેશ મંત્રીઓ છે, 9 વાગ્યા પછી બધા વિદેશ મંત્રીઓ છું, ઓકે। મારે તમને આવતીકાલે પાછા લાવવા છે એટલે આગળ નથી વધારતો, પણ સંપ્રતિના પ્રશ્નનો જવાબ સ્વસ્તિસુરી મહારાજ જે શરૂ કરે છે એનો વિસ્તાર આવતીકાલથી કરું છું।